મિત્રો આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ ભૂતકાળની ઘણી બધી પરીક્ષા, વર્તમાનની પરીક્ષા અને આગામી દરેક પરીક્ષામાં આ ટોપિક ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવો છે વર્બ. બરોબર, વર્બમાંથી 1 થી 5 પ્રશ્નો પૂછાઈ જશે અને ગઈ જુનિયર ક્લાર્કની પરીક્ષામાં 5 થી 6 માર્કનું ખાલી વર્બ જ પૂછેલું હતું. બરોબર, અને પંચાયતની જે 2022માં પરીક્ષા ગઈ એમાં પણ ઘણા બધા પ્રશ્નો વર્બના પૂછેલા હતા. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો મિત્રો ભાષાના જે છે બરોબર વિષયના પ્રશ્નો એ બેઠા તો નથી પૂછાતા, પણ નિયમ તમે યાદ રાખી લો એટલે ગમે એમ પ્રશ્ન પૂછે તો પણ આવડી જાય છે. તો આ પ્રશ્નમાં મારો હેતુ એ જ છે કે ભાઈ હું જે પ્રશ્નો હકાલું એમાં તમારે જે શું નિયમ બહાર પાડે છે, બરોબર, શું નિયમ એમાંથી નીકળે છે એ તમે ખાસ યાદ રાખજો. તો ચાલો મિત્રો વધુ સમય ન બગાડતા વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ ચૂઝ ધ કરેક્ટ ઓર્ડર ઓફ વર્ડ, એટલે કે તમને આમાંથી સાચું વાક્ય શોધવાનું કીધેલું છે. પેલું છે વેર યુ લીવ ડુ. બરોબર, એટલે કે જો પેલામાં ડબલ્યુ જ્યારે પ્રશ્નાર્થ વાક્યની શરૂઆત થાય એ WH પ્રશ્નાર્થથી જ શરૂ થાય છે. એટલે કે જો પેલા ડુ અને વેર બે આપેલું હોય પ્રશ્નાર્થ ચિહ્નમાં તો પેલા ડુ નહીં આવે, પેલા WH પ્રશ્નાર્થથી શરૂ થશે. એટલે કે પેલા ડુ વાળા ઓપ્શન નીકળી જશે, ઓપ્શન નંબર બી અને સી. હવે વેર થી શરૂ થાય તો વેર હારે જ્યારે WH થી પ્રશ્નાર્થ શરૂ થાય તો તેની હારે સહાયક ક્રિયાપદ આવે છે, એટલે કે ડુ આવે છે. બરોબર, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2. while the prize is ખાલી જગ્યા to the students it begin to rain. બરોબર, એટલે કે આમાં જુઓ પ્રાઇસીસ શું છે, બહુવચન, અને while હંમેશા જ્યારે શરૂઆત થાય while થી વાક્યની એટલે ing વાળું રૂપ જ આવે છે. બરોબર, ખાલી જગ્યામાં. એટલે કે અહીંયા જુઓ ing વાળું છે, અહીંયા ing વાળું છે અને અહીંયા પણ ing વાળું છે. એટલે કે ઓપ્શન નંબર સી માં ing વાળું નથી આપેલું. બરોબર, હવે આગળ જોઈએ. આ પ્રાઇઝીસ છે એ બહુવચન છે, તો બહુવચન છે એની હારે વેર, બરોબર, વેર આવે, વોઝ તો નો જ આવે. એટલે કે જો આમાં બે માં પેલા અને બી માં વોઝ છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. વેર બીંગ ડિસ્ટ્રીબ્યુટેડ આ રીતનું બનશે. ઓપ્શન નંબર ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3. ડીડ યુ ખાલી જગ્યા ધેટ મેન એટ ધેટ ટાઈમ, એટલે કે ડીડ યુ. બરોબર, ડીડ છે તો ડીડ આરે ડીડ પછી હંમેશા અહીંયા શું આવે, ક્રિયાપદનું મૂળ રૂપ. ડીડ હોય, ડુ હોય, વિલ હોય, વુડ હોય, કેન હોય, કુડ હોય, મે હોય, માઇટ હોય, ઓટ હોય, બરોબર, લેટ હોય. આ બધા ક્રિયાપદો છે, 10 થી 12 જેટલા ક્રિયાપદો છે એની પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે છે. સો ભૂતકાળનું રૂપ છે સી નો આવે. ત્યારબાદ છે હેવ બીન પણ નો આવે. પૂર્ણ વાક્ય રચના છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ઇફ આઈ ખાલી જગ્યા ધીસ બુક આઈ ખાલી જગ્યા અ લોટ્સ ઓફ નોલેજ. બરોબર, એટલે કે આમાં જોઈએ શું આવશે, ઇફ આઈ ખાલી જગ્યા જો હું વાંચીશ તો હું ઘણું બધું જ્ઞાન મેળવીશ. એટલે કે મેળવીશ એટલે કે ભવિષ્યની કંઈક સંભાવના દર્શાવવાનું છે. એટલે કે વિલ જેવું કંઈક વાક્ય રચના થતી હોય, એટલે કે આ તો નો આવે. અને જો અહીંયા વિલ અને કેન કોઈ દી બે ભેગું નો આવે, બે એક હારે નો આવે. બરોબર, એટલે કે ઓપ્શનમાં ડી પણ નો આવે. ત્યારબાદ જો અહીંયા વર્તમાન કાળ છે ઇફ આઈ વિલ, તો અહીંયા વિલ બી એબલ, એટલે કે આ તો કોઈ પેસિવ વોઇસની વાક્ય રચના થઈ અને આ સાદા વર્તમાન કાળની, એટલે આ પણ સેટ થતું નથી બી. હવે તમે જો અહીંયા આ સેટ થઈ જાય છે, કારણ કે જો પેલા વાક્યમાં સાદો ભવિષ્યકાળ છે તો બીજા વાક્યમાં પણ સાદો વર્તમાન કાળ જેવું રૂપ બતાવે છે. બરોબર, કેન બી, ગેટ. બરોબર, એટલે આ રીતનું થશે. આખું વાક્ય શું બનશે, ઓપ્શન નંબર એ રાઈટ આન્સર બનશે આમાં. ઇફ આઈ વિલ રીડ ધીસ બુક આઈ કેન ગેટ અ લોટ્સ ઓફ નોલેજ આ રીતનું વાક્ય બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ઇન 2014 ખાલી જગ્યા અ ફોરેસ્ટર, એટલે કે 2014 ખાલી જગ્યા અ ફોરેસ્ટર. બરોબર, એટલે કે આ ફોરેસ્ટર છે, બરોબર, એ હંમેશા હી વપરાય. બરોબર, હી હારે હંમેશા શું વપરાય, હી એ ત્રીજો પુરુષ એક વચન છે. શું છે, ત્રીજો પુરુષ એક વચન છે. તો ત્રીજા પુરુષ એક વચનની સાથે આઈ વોઝ, વી વેર, યુ વેર, હી વોઝ, સી વોઝ, ઇટ વોઝ ને ધે વેર, એટલે કે એને હારે વોઝ વાળા રૂપ નો આવે. બરોબર, યુ વોઝ નો આવે, યુ વોઝ પણ નો આવે. યુ વોઝ હારે યુ વેર આવે, યુ વોઝ નો આવે. તમે કોઠો પાકો કર્યો હોય તો આ ઓપ્શન બે નીકળી જાય. ત્યારબાદ છે અહીંયા તો ડીડ યુ પછી આ બી પછી ભૂતકૃદંત આવવું પડે, તો અહીં જો પાછળ કઈ ભૂતકૃદંત દેખાતું નથી, એટલે ઓપ્શન નંબર ડી પણ જાય. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે, ઓપ્શન નંબર સી. ઇન 2014 વેર યુ અ ફોરેસ્ટર આ રીતનું બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે. ધ બોય ખાલી જગ્યા એટ ધ ડોર ઇઝ માય બ્રધર, કે જો અહીંયા એટ છે, એટ પછી સ્થળ દર્શાવેલું છે. બરોબર, એટલે કે અહીંયા જો આપણને એમ થતું હશે કે ભાઈ ધ બોય પછી ઈ સ્ટેન્ડિંગ આવશે, પણ આમાં ઈ સ્ટેન્ડિંગ નહીં આવે, કારણ કે
સ્ટેન્ડિંગ એટ આવશે, એટલે કે ત્યાં જે દરવાજા પાસે ઊભો છે તે મારો ભાઈ છે, બરોબર. એટલે ઓપ્શન નંબર સી ઇઝ ધ રાઈટ આન્સર, બરોબર. બી સ્ટેન્ડિંગ નો સ્પેલિંગ એ ખોટો છે, એટલે બી નો આવે, સ્ટૂડ પણ નો આવે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળ જોઈએ, વેર કેન આઈ ખાલી જગ્યા અ બસ ટુ ધ શોપિંગ મોલ, એટલે કે મેં ક્યારે શોપિંગ મોલ થી બસ પકડી એટલે કેચ એનો ક્રિયાપદ થશે, બરોબર. એટલે ઓપ્શન નંબર ડી રાઈટ આન્સર બનશે. બ્રેક એટલે થોભવું થાય, બસ થોભવી એમ તો ન આવે. ત્યાર પછી આસ્ક એટલે પૂછવું, બસ ને કઈ પૂછતા ન હોય. ત્યારબાદ લીવ એટલે છોડવું, એટલે કે બસ છોડી, બરોબર. આ પણ નો સેટ થાય, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, આઈ ખાલી જગ્યા યુ અપ લેટર, લેટર એટલે પછી, એટલે અહીંયા રિંગ છે, હું તમને રિંગ પછી કરીશ એટલે શું આવ્યું, ભવિષ્યની, એટલે કે સંભાવના વાળું આવ્યું. એટલે કે રેંગ તો ભૂતકાળનું છે, આ નો આવે. આ તો ચાલુ વર્તમાન કાળની છે, આ પણ નો આવે. અને હેવ એટલે કે પૂર્ણ ક્રિયા, હું કરીશ એટલે કે ભવિષ્યની કોઈ ક્રિયા થવાની છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. આઈ શેલ રિંગ યુ અપ લેટર, આ રીતનું બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યા સી ખાલી જગ્યા યુ ઓલ સબ્જેક્ટ્સ, બરોબર. એટલે કે જો આમાં સી હારે હંમેશા શું આવે, સી હારે હંમેશા ડઝ જ વપરાય. શું વપરાય, ત્રીજો પુરુષ એક વચન છે, એટલે કે ડઝ વપરાય, એટલે કે ડુ વાળા બે ઓપ્શન નીકળી જાય. અને ડુ ડઝ ડીડ, બરોબર. આના પછી ક્રિયાપદનું હંમેશા શું આવે, મૂળ રૂપ આવે. શું આવે, મૂળ રૂપ. અને એસ વાળું રૂપ નો આવે, એટલે ઓપ્શન નંબર સી પણ જાય, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ડઝ સી ટીચ યુ ઓલ સબ્જેક્ટ, આ રીતનું બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, લુક ધ બર્ડ્સ ખાલી જગ્યા, જો આ બર્ડ છે એ બહુવચનનું નામ છે, બરોબર. બહુવચનનું નામ છે, એટલે કે બહુવચન છે એની હારે હંમેશા બહુવચન વાળું ક્રિયાપદ આવે, એટલે કે ઈઝ નો આવે, બરોબર. આ ધ્યેય જેવું વાક્ય, આ ધ્યેય ગણાય, બરોબર. બર્ડ્સ એટલે શું થાય, ધ્યેય, અને ધ્યેય હારે હંમેશા ઈઝ નો આવે, ધ્યેય હારે આર વપરાય, બરોબર. અને આમાં જો આમાં બર્ડ્સ ધ્યેય પછી કોઈ ક્રિયાપદ તો વાપરવું પડે, આમાં ક્રિયાપદ તો વાપરવું નથી, બી માં ઇઝ એમ આર એવું વાપરવું પડે ને, તો એવું કઈ વાપરેલું નથી, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. લુક ધ બર્ડ્સ આર ફ્લાઇંગ, કે જેઓ ઉડી રહ્યા છે. આગળનો પ્રશ્ન જોઈએ, ડુ યુ નો ધ સ્ટુડન્ટ્સ વુ ખાલી જગ્યા પ્લેઇંગ ઇન ધ ગાર્ડન, બરોબર. આમાં જુઓ અલગ અલગ ક્રિયાપદ આપેલા છે, અને વુ છે, વુ, બરોબર. વુ પછી હંમેશા ક્રિયાપદ આવતું હોય છે, અને ક્રિયાપદ જો અહીંયા સ્ટુડન્ટ છે, એટલે કે સ્ટુડન્ટ હારે ધ્યેય ગણાય. સ્ટુડન્ટ એટલે શું થાય, બહુવચનનું નામ છે, ધ્યેય, બરોબર. ધ્યેય હારે ઇઝ નો આવે, ધ્યેય હારે ડુ નો આવે, ધ્યેય હારે ડઝ નો આવે, ડુ તો આવી શકે. અને હમણાં જ મેં કીધું ને કે ભાઈ ડબલ્યુ એચ વાળું જયારે પ્રશ્નાર્થ વાક્ય હોય એની હારે હંમેશા ક્રિયાપદનું કેવું આવે, સહાયક વાળું રૂપ આવે. શું આવે, સહાયક વાળું, એટલે કે ડુ આવશે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, who among your friends ખાલી જગ્યા પ્રશ્નાર્થ વાળું વાક્ય રચના છે. who among your friends, એટલે કે who among your friends, બરોબર. કોણ તમારા મિત્રોમાં તરી શકે છે, તરવાનું જાણે છે, એટલે કે ઘણા બધા જે મિત્રો છે એમાંથી કોઈ એકની વાક્ય રચના છે, બરોબર. એકની વાત થાય છે, એટલે કે ઘણા બધા તમારા મિત્રો છે એમાંથી કોણ એક છે કે જે સારી રીતે જાણે છે, બરોબર, તરવાનું, એ રીતનું છે. તો આમાં શું આવશે, તો આમાં સ્વિમ, બરોબર. નોઝ, આમાં એસ વાળું પછી આઈએનજી વાળું, તો આ તો કોઈ દી સેટ ન થાય, સોરી આ જ સેટ થાય છે, બરોબર. સ્વિમ, જો આમાં એમિઝાર આવવું પડે, એટલે ઓપ્શન નંબર એ નથી. ત્યારબાદ છે નો સ્વિમ, તો નો આવે. ત્યારબાદ ન્યુ, આ જો ભૂતકાળનું છે, પછી મૂળરૂપ તો કોઈ દી નો આવે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. નોઝ સ્વિમ આવશે, બરોબર. ફ્રેન્ડ્સ એટલે કે કોઈ એકની વાક્ય રચના છે, એક વચન, ત્રીજો પુરુષ એક વચન હોય, એની હારે એસ અથવા તો ઈએસ વાળું રૂપ આવે. જો આમાં ઓપ્શન નંબર સી માં છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ઘણી બધી રીતે પ્રશ્ન તમે સોલ્વ કરી શકો છો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, ધ સાયન્ટિસ્ટ ખાલી જગ્યા ધ સેટેલાઇટ બાય ધ એન્ડ ઓફ ધ માર્ચ, એટલે કે પેસિવ વોઇસની વાક્ય રચના છે, અને સાયન્ટિસ્ટ એટલે હી થયો, બરોબર. હવે જો આમાં વિલ પછી બીન નો આવે, વિલ પછી બીજ આવે, એટલે ઓપ્શન નંબર સી નો આવે. પછી વિલ હેવ પછી ભૂતકૃદંત, આ સેટ થાય છે. વિલ બી પછી ભૂતકૃદંત આવે, આઈએનજી વાળું રૂપ નો આવે. ત્યારબાદ છે વિલ બી પછી ભૂતકૃદંત આવે, મૂળ રૂપ નો આવે, લોન્ચ, બરોબર. એટલે એ પણ જો, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો ઇંગ્લિશ ગ્રામર હોય ને એમાં 3 તમારે એલિમિનેશન કરી દેવાના, એટલે ત્રીજો ઓટોમેટિક જવાબ આવી જતો હોય ઓપ્શન ઉપરથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યા બાય ધ ડોક્ટર
ધ પેશન્ટ વિલ બી ગિવન મેડિસિન, બરોબર. આમાં આ પણ પેસિવ વોઇસની વાક્ય રચના છે, વિલ બી પ્લસ ભૂતકૃદંત, બરોબર. એટલે આ પણ આમાં બીન વાળું જ આવશે પેલામાં ભૂતકૃદંત વાળી વાક્ય રચના. તો હેવિંગ પછી બીન આવવું જોઈએ, આમાં બીન નથી એટલે ઓપ્શન નંબર એ નો આવે. આમાં હેવિંગ બીન પ્લસ ભૂતકૃદંત એટલે ઓપ્શન બી સેટ થાય છે. ત્યારબાદ છે હેઝ પછી ભૂતકૃદંત, આ નથી સેટ થતું. હેડ પ્લસ આઈએનજી વાળું રૂપ સેટ થતું નથી એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. પેસિવ વોઇસની વાક્ય રચના છે એટલે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ધ બેડ મેન ડિસાઇડેડ એટલે કે નક્કી કર્યું, ધ ખાલી જગ્યા મની એટલે કે ચોરવાનું. સ્ટીલ એટલે શું થાય? ચોરવું થાય. એટલે કે પૈસા ચોરવાનું નક્કી કર્યું ખરાબ માણસે. હવે જુઓ, આ ડિસાઇડેડ છે, ડિસાઇડેડ છે ને એની હારે હંમેશા ટુ વાળું રૂપ જ આવે, ડિસાઇડેડ ટુ, બરોબર. એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ડિસાઇડેડ ટુ હોય, પછી શું કહેવાય, અફ્રેડ ટુ હોય, પછી ઇન ઓર્ડર ટુ હોય. આવા ઘણા બધા ક્રિયાપદો છે એની હારે હંમેશા ટુ વાળું રૂપ જ આવતું હોય છે, બરોબર છે. આવા તમારે ટુ વાળા જે ક્રિયાપદ આવતા હોય એક પાકા જ કરી લેવાના એટલે ડાયરેક્ટ તમારે જવાબ આવે, બરોબર. ડિસાઇડ ટુ પછી મૂળ રૂપ આવે સ્ટીલનું, બરોબર. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ધ ચિલ્ડ્રન ખાલી જગ્યા વેન ધ ટીચર વોઝ નોટ ઇન ધ ક્લાસ, બરોબર. એટલે કે પ્લેઇંગ એટલે કે જ્યારે ટીચર ક્લાસમાં નહોતા ત્યારે બાળકો રમી રહ્યા હતા, બરોબર. એટલે કે ચાલુ ક્રિયા હતી એટલે કે આઈએનજી વાળું રૂપ આવે. આમાં બી માં નથી ને ડી માં પણ નથી. હવે જુઓ, ચિલ્ડ્રન છે, ચિલ્ડ્રન એ બહુવચનનું નામ છે એટલે કે વોઝ નો આવે એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ધ ચિલ્ડ્રન વેર પ્લેઇંગ વેન ધ ટીચર વોઝ નોટ ઇન ક્લાસ, આ રીતનું બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. આઈ ખાલી જગ્યા હિયર, સોરી એક જ મિનિટ, આઈ ખાલી જગ્યા હિયર સિન્સ 2 o'clock, બરોબર. 2 o'clock એટલે કે 2 વાગ્યે શું છે, હું 2 વાગ્યાથી રાહ જોઈ રહ્યો છું, બરોબર. એટલે કે રાહ જોઈ રહ્યો છું એટલે કે ચાલુ ક્રિયા છે એટલે ઓપ્શન નંબર બી આપણા માટે સેટ થઈ જાય. તમે ભાષાંતર કરો એટલે તમારે ડાયરેક્ટ જવાબ આવે, બરોબર. આ પણ પૂર્ણ વાક્ય રચના ગણાય. માં શેલ પછી મૂળરૂપ, આ તો સાચું જ છે. પછી વેઇટ, આઈ વેઇટ, આ પણ સાચું પડે. અને હેઝ વેઇટ પણ આમાં તમારે ભાષાંતર કરવું પડે. એટલે સિન્સ પછી આમાં જુઓ, હું 2 વાગ્યાનો રાહ જોઈ રહ્યો છું અહીંયા એટલે કે આઈ હેવ બીન વેઇટિંગ એટલે કે ભૂતકાળની કોઈ ક્રિયા ચાલુ છે એટલે કે હેવ માં એક ભૂતકાળનું રૂપ છે અને ચાલુ ક્રિયા છે એટલે કે ચાલુ ભૂતકાળ છે, બરોબર. આ રીતનું છે. ત્યારબાદ આગળ જોઈએ. ધ નંબર ઓફ ધ બસીસ ખાલી જગ્યા ઇન્ક્રીઝિંગ એટલે કે ધ નંબર ઓફ બસીસ એટલે કે ઘણી બધી નંબરોમાંથી એક, આ એકની વાક્ય રચના છે, બરોબર. ઇન્ક્રીઝિંગ, બરોબર. એટલે કે આમાં આર નો આવે ને હેવ નો આવે કારણ કે બહુવચનના વાક્ય રચના છે. ત્યારબાદ છે બસીસ, બરોબર. ધ નંબર ઓફ બસીસ ઇઝ ઇન્ક્રીઝિંગ એટલે કે આમાં ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળ જોઈએ. યુ વર્કડ હાર્ડ, યુ ખાલી જગ્યા પાસ ધીસ એક્ઝામ ઓફ તલાટી, બરોબર. એટલે કે તમે સખત મહેનત કરશો તો તમે પાસ થશો, બરોબર. એટલે કે ભવિષ્યની કોઈ વાક્ય રચના છે એટલે કે વેર નો આવે અને ભૂતકાળ આ પણ નો આવે. અને હવે જુઓ, આમાં જુઓ ભૂતકાળનું વર્કડ છે તો આમાં વિલ નો આવે અને આમાં વુડ જ આવે એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. શું આખું વાક્ય બન્યું? યુ વર્કડ હાર્ડ, યુ વુડ પાસ ધીસ એક્ઝામ તલાટી, આ રીતનું બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ખાલી જગ્યા ધ ડિનર નોટ એટ, નોટ ખાલી જગ્યા એટ એટલે કે આમાં પ્રિપેર છે એટલે કે જે રાતનું ભોજન તૈયાર થયું નથી એટલે કે ભૂતકાળની પૂર્ણ ભૂતકાળની વાક્ય રચના છે કે હજી રાતનું ભોજન તૈયાર થયું નહોતું એટલે કે વોઝ નો, આમાં વિલ તો નો આવે. ત્યારબાદ છે હેઝ પછી કોઈ દી બીન પ્રિપેર્ડ, આ તો નો આવે પૂર્ણ વાક્ય રચના હોય તો. ત્યારબાદ છે વોઝ પ્રિપેર્ડ, આમાં સેટ થાય છે એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. હેવ ધ ડિનર નોટ બીન પ્રિપેર્ડ એટ એટલે કે આમાં બી વાક્ય રચના સાચી પડે એવું લાગે છે કારણ કે વાક્યની શરૂઆતમાં પ્રશ્ન થોડું વોઝ થી શરૂ થતું નથી. ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ આગળ જોઈએ. તો મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.